લાઠી તાલુકાના યાત્રાધામ પુરખિયા હનુમાને ચૈત્ર માસની પૂર્ણહુતિ નિમિત્તે રક્તદાન શિબિર તેમજ પદયાત્રીનો ભવ્ય સમારંભ યોજાયો. અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં આવેલ ભુરખિયા હનુમાનજી મંદિરનો ચૈત્ર મહિનાનો ખૂબ જ મહિમા રહેલ છે. દાદાને શીશ નમાવવા આખો માસ અનેક લોકો પગપાળા દર્શનાર્થે આવે છે. દામનગર, લાઠી, ઢસા તેમજ આજુબાજુના ગામોમાંથી આવતા પદયાત્રીઓનું સમૂહ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તેમજ ભુરખિયા દાદાની સાનિધ્યમાં બાંભણિયા બ્લડ બેંક દ્વારા ભુરખિયા હનુમાનજી ટ્રસ્ટ તથા ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનવીના જીવનનું મૂલ્ય સમજી રક્તદાન દાતાઓએ ખૂબ જ યોગદાન આપ્યું હતું. 10.5 કલાક સુધીમાં 80 બોટલ પ્રાપ્ત થયેલ, સાંજ સુધીમાં 250 બોટલ જેટલું રક્ત પ્રાપ્ત થશે તેમ પૂજારી હિમંત બાપુએ જણાવ્યું હતું. પદયાત્રીઓ માટે આજનું શું તમારું આયોજન છે? ભુરખિયા દાદાની અસીમ કૃપાથી દર વર્ષની જેમ આ વર્ષે પણ દામનગર, લાઠી તેમજ આજુબાજુના ઘણા ગામડાઓમાંથી આખા ચૈત્ર માસ દરમિયાન પદયાત્રીઓ આવે છે અને એ સૌ પદયાત્રીઓ માટે આજે સાંજે મહાપ્રસાદનું આયોજન કરેલ છે અને જેમાં 1200 થી 1300 માણસોનું રસોડું છે. બપોર સુધીનું કેટલું બોટલ એકત્રિત થયું? અત્યાર સુધીમાં 101 સ્વૈચ્છિક રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે. અત્યારે પણ રક્તદાન કેમ્પ ચાલુ છે અને રક્તદાતાઓ અવિરત રક્તદાન કરી રહ્યા છે. સાંજ સુધીમાં કેટલું થશે એકત્રિત? અંદાજિત અત્યારે આ રક્તદાતાઓનું જે અવિરત પ્રવાહને કારણે એવું જણાઈ રહ્યું છે કે ઓછામાં ઓછું 200 થી 250 જેટલી બોટલો સ્વૈચ્છિક રક્તદાન થશે. KTV ન્યૂઝ ગુજરાતી સાથે રાજ્યગુરુ રજનીકાંત લાટ.